जी रिपोर्ट मुझे फ्लाइट पर गए मुझे फ्लाइट पर गए दलील ऊपर सर दलील तो तैयार થઈ ગઈ બાદ તો ક્લાયન્ટ સાથે ડિસ્કસ કરવાનું તો રિપોર્ટ માં આપ્યો છે રિપોર્ટ હશે वो करना कौन दलील बे मैटर 3 मीटर કેસે કેટલા રૂપિયાનું છે એક 1,80,000 છે બીજી 5 लाख रुपया नीचे અને एक 81 પૈસા નથી કરવાનું ને ઇક્વિટલ છે સર ઇક્વિટલ સામે જી જી તો પછી શું કરશો ઇક્વિટલ છે ને ગ્રાઉન્ડ ઉપર છે બે કેસ છે એ કેપેસિટી ઉપર લીધા છે આર્થિક સ્થિતિ નથી એક જે છે એમાં કંપની ને જોડેલા નથી પાર્ટનર ને જોડેલા નથી એ રીતે સારું ક્યારે કરશો આર્ગ્યુમેન્ટ આવતા મહિનામાં ક્યારે ચાલો આપણે પ્રોબ્લેમ भाई राशन भाई शादी के वक्त तो है बन गया रतन सिंह हरिभाई ऑफिस सेठी चौमर ऑफिस सेठी चौमर આરોપી કોણ છે 20% નથી ભર્યા આરોપી કોણ છે रतन सिंह हरिभाई वसीम भाई अरुण भाई राकेश भाई वसंत भाई राजेश भाई प्रभुदास भाई ऑफिस से जय चैनल ऑफिस से जय बोले જી સર એમાં પૈસા પહેલામાં બધે જ ભરવા. હા 20 એમાં ચલાવવાની છે પૈસા ઉપર કઈ વાંધો નહીં.
એક્ઝેમ્પશન આપ્યું છે ને આર્ગ્યુમેન્ટ માટે રિપોર્ટ છું 20% રકમ ભરાઈ ગઈ છે. આજે હું રિપોર્ટ આપું છું, મારે રેકોર્ડ હજી લેવાનું બાકી છે. વિપુલભાઈ સામતભાઈ. વિપુલભાઈ સામતભાઈ. એક્ઝામ્પશન ઇમ્પોર્ટન્ટ. તારાબેન રમેશભાઈ. તારાબેન રમેશભાઈ. ઓકે શ્રી આર્યન નામ. ઓકે શ્રી ડીએમ ચોપરા સર. એક ને 80 માં સમાધાન થઈ ગયું. 1 ને 80 માં સમાધાન થઈ ગયું છે એમાં 1,31,30,000 પછી હું જમા કરાવેલું છે. 50,000 પછી બાકી 50,000 નેક્સ્ટ તારીખમાં આજે કેટલા ભરો છો? આજે તો હું દવાખાના કામથી બરોબર છે. નેક્સ્ટ તારીખમાં ભરી આપશું. ગઈ વખતે બી આવું જ કીધું હતું. તો સાહેબ આજે કઈ ભરો પછી આપી તારીખ 29,000 રૂપિયા મોકલાનું કહીશ હું થોડીક વારમાં. તો 29,000 રૂપિયા જમા કરી આપું. બરાબર. જી. આરોપી ક્યાં છે? દવાખાના કામથી બરોબર છે. એમાં એક્ઝામ રિપોર્ટ ગઈ વખતે બી એવું જ થયું. ગઈ વખતે એક્ઝેમ્પશન હતું. આ વખતે નોન બેલેબલ. નથી દવાખાનાની અત્યારે છે. પૈસા જમા કરાવો નહીં તો નોન બેલેબલ. જી સાહેબ જમા કરાવ. રમેશભાઈ પ્રેમજીભાઈ. રમેશભાઈ પ્રેમજીભાઈ. અનિલભાઈ હરિલાલ. અનિલભાઈ હરિલાલ. જી સર. બજી નહીં. કોણ હતું? સારું ચાલે લેવાનું. તારે કહો. રાહિલભાઈ ઇકબાલભાઈ. રાહિલભાઈ ઇકબાલભાઈ. ફૈઝલ કાળુસા. ફૈઝલ કાળુસા. રિયાઝ હનીફભાઈ. રિયાઝ હનીફભાઈ. Appeal by original complainant. Appeal directed against the order of acquittal under 325 and the quantum of sentence and probation. I'll have my solutions. You are the complainant. I'm for the original complaint. શું કહેવાનું? The offences were registered under 323, 325, 504, 5062, wherein the accused were acquitted in 325, 504 and 5062. Accused were convicted under 323. They were convicted under 323 and a very liberal approach
was taken by learned trial court and 1 month imprisonment, and that too, the benefit of probation was extended. Fracture હતું. No, dislocation. If honorable court, Dislocation amount to fracture. dislocation amount to grievous hurt within the meaning of section 320. I just want to draw your scant attention on the findings of honorable trial court. It is on the face of it erroneous here. What is it? Read. Please, Your Honor. Page 5, para 8. આંક 32 થી સારવારનું પ્રમાણપત્ર રજૂ છે તે ધ્યાનપૂર્વક વંચાણે લેતા તેમાં શોલ્ડર પેઇન એન્ડ ડિફોર્મિટી, એબ્ડોમિનલ પેઇન, ચેસ્ટ પેઇન તેવી નોંધ છે અને સાથે શોલ્ડર ડિસલોકેશન તથા એબ્ડોમિનલ અને ચેસ્ટ કન્ટ્યુઝન તેવી પણ નોંધ છે. સારવાર કરનાર તથા આ પ્રમાણપત્ર નોંધ કરનાર ડોક્ટર શ્રીનો પુરાવો આંક 31 થી રજૂ છે. તેમાં પણ તેઓએ આવી ઈજાને સમર્થન આપેલ, પરંતુ મૌખિક પુરાવામાં ઈજા સામાન્ય હોવાનું જાહેર કરે. ખભો ડિસલોકેટ થવો તે ગંભીર પ્રકારની ઈજાની શ્રેણીમાં આવે, પરંતુ સારવાર કરનાર ડોક્ટરશ્રીએ મૌખિક પુરાવામાં ઈજા સામાન્ય હોવાનું જણાવેલ હોય તથા ડિસલોકેશન અંગે કોઈ એક્સરે જેવા દસ્તાવેજ રજૂ નહીં હોય, તેથી ગંભીર ઈજા નહીં માની સાદી ઈજા થયેલાનું સ્પષ્ટ તારણ આપવાનું ઉચિત જણાય છે. Now, my first submission would be that honorable learned trial court did believe that there was a dislocation. Learned trial court did believe that the doctor who treated the original complainant opined that there was a dislocation. Now, merely because ના ડિસલોકેશન નો તમે સારવાર શું લીધું? અચ્છા, ડિસલોકેશન એને લોકેટ કરવામાં આવે. ડિસલોકેશન ની સારવાર કરી એ ડોક્ટરે કહી હતી ને, ડોક્ટરે એની જુબાની આપી. વિડે એક્ઝિબિટ 31. મેડિકલ સર્ટિફિકેટ માં શું છે? That is what I'm saying. મેડિકલ પેપર રજૂ કર્યા? જી સાહેબ, એક્ઝિબિટ 32 હા. સર્ટિફિકેટ છે. assaulted by Faisal Karusha Ria Sheikh on so and so in front of court by Lathi so and so, shoulder pain and deformity, abdominal pain, chest pain, and all these things, shoulder dislocation, it is coming on that. Now, my humble submission is that the issue revolves around whether this શોલ્ડર ડિસલોકેશન ક્યારે થયું અને કેટલી વાર રહ્યું? એટલે આ ત્યાં જઈને તરત જ ઓપીડી માં થઈ ગયા કે એડમિટ રહ્યા? admitted and he was discharged same day. He was discharged same day. ડિસલોકેશન હતું, લોકેશન થઈ ગયું પાછું. Ha. Then how grievous it was that the court had to go into 325, which includes fracture injury. 320 may kindly be seen here. વાંચો. Grievous hurt. The following kinds of hurts only are designated as grievous. First, emasculation. Secondly, permanent privation of sight of either eye. Thirdly, permanent privation of hearing of either ear. Fourthly, privation of any member or joint. Fifthly, destruction or permanent impairing of powers of any member or joint. Sixthly, permanent disfiguration of head or face. Now, seventhly, which is applicable, fracture or dislocation of a bone or tooth. Now, if agar દાંત પણ જે છે ખડી જાય, નીકળી જાય, dislocate થઈ જાય, then also. That is what I am asking. What is the difference between a shoulder dislocation and a bone dislocation? એટલું આપણે જો Shoulder dislocation. Any આ જે shoulder, this bone and this bone, there is any mechanism. That is permanent. It is not permanent. That is But what I am asking. But dislocation itself is grievous hurt, Your Honor. હવે એમાં તમે જોશો જજમેન્ટમાં બીજામાં. એ ભાઈ ચાર્જર લાવો, ચાર્જ પૂરું. બરાબર, પછી So my first point is, my first contention is that learned trial court
did believe that there was dislocation, yet they were acquitted. Go to 325 now. 325 is the punitive provision. Punishment for voluntarily causing grievous hurt. Whoever, except in the cases of provided Various hurts is defined in. 320. So, whoever causes grievous hurt. Whoever, except in the cases provided by section 335, voluntarily causes grievous hurt shall be punished with imprisonment of either description for a term which may extend to 7 years and shall also be liable to fine. Extend to 7 years Ha, and fine. and fine. Now, what is your contention? My contention is that from the record of the case, dislocation is proved beyond reasonable doubt. Firstly. Secondly, 320 is pretty clear. The 6th clause of 320 clearly says that even dislocation would come under grievous hurt. Now, learned trial court, only upon the basis that the doctor opined that it's a simple injury. Doctor is an expert in medical field and not in law. So, એને simple hurt કે grievous hurt ની જે intricacies છે law માં, but obviously એને ખબર ન હોય. But definition as provided in 320 is pretty clear. So 325 is made is beyond reasonable doubt proved, yet they were acquitted. My first contention. Secondly, they were extended the benefit of probation, Your Honor, without getting any report and without going through the history, the criminal history of the accused, Your Honor. The accused number 1, who happens to be respondent number 2 here, Faisal Karusha, is there are almost 16 offenses registered against him, Your Honor. In many of them, he is acquitted, but he pled guilty in some of the offenses. Learned trial court in the impugned judgment noted that આરોપીઓને સાંભળ્યા આરોપીઓની રજૂઆત છે કે તેઓને અગાઉ ક્યારેય સજા થયેલ નથી. This is on record a false statement, Your Honor. He pled guilty in the case of criminal case number 2196 of 2023 and criminal case number 785 of 2023, Your Honor. So he was convicted. Undue liberal approach was taken by learned trial court without going into the criminal history or criminal antecedents of the accused. The benefit of probation was extended. These are the 2 major contentions which I have. I have no case for 504 and 5062. My contention is with respect to 325. If Honorable Court recall, the same matter was earlier preferred by way of revision. In that also, in that matter also, What it is was the proof that is of dislocation? medical certificate is there. Which one? Exhibit 32 Of the same doctor. of the same doctor. No X-rays. No X-ray. Radiology report. No. Any medical evidence. That I have to go through the file. But this is not the case where learned trial court did not believe that there was no dislocation. Finding is accorded that dislocation is there, but the doctor said that it is a simple injury. And that is the reason they were acquitted, which is on the face of it erroneous.
If there is dislocation, it squarely comes under 320. And offense under 325 is made out. See, you have to prove the dislocation conclusively. It is proved It is only in the conclusively, medical Your Honor. Why I'm Medical record can only corroborate. certainly. What is your say? Your say that this was this. You corroborated with what? With the medical certificate. My evidence- Which was destroyed by the doctor himself. Now you have to bring something else. No. It was supported by. This medical certificate was supported by. He has said that this was very simple. But that is what I'm trying to submit What here. is it? Law in law. Hmm. We have to follow the law. Hmm. Right? Any injury of dislocation. Any injury of dislocation is a grievous injury. Hmm. That is for sure. Law says that. Hmm. Which is diluted by the doctor himself saying that no, it was a simple injury. Now what the prosecution has to do? Prosecution cannot stand there only then. Then the prosecution has to bring in what was the તમને શું આપેલી લીધી? Treatment. ટ્રીટમેન્ટ શું લીધી પછી એ પેપર્સ મૂકે છે પ્રોસિક્યુશને? But I have to go through the file. The papers which I have. But my submission is that even if he says that there was a simple injury, he is not aware about the intricacies of the law. Doctor thi any treatment and a medical X-ray would be required for sure. dislocation honorable learned trial court mind. માનું ક્યાં ના પાડે છે? But then it was reducted. But the Then when finding there are which two- was given, See, that is erroneous. when there are two views possible, which one will favor the accused? The one which acquits him. So now Hmm. prosecution had to go one step ahead. શું લાવવાનું હતું? કાં તો એક્સરે લાવો, કાં પછી એને ટ્રીટમેન્ટ લીધી હોય, એના શોલ્ડર ફિક્સ કર્યો, એ બધું લીધું હોય. એ બધું કેસ પેપર્સમાં તો હોય જ ને. કેસ પેપર ક્યાં છે? હું ફાઇલ જોઈ લઉં. એવું છે. And once there is an acquittal, court goes very slow. એકવાર જો એક judicial mind apply થઈ ગયું હોય ને પાછું ઉપર આવતું હોય, ત્યારે court is very slow in that part. But in And this it is case- not that it is not touched the point. In this case, એવું હોય છે કે ભાઈ કોર્ટ નીચેની કોર્ટે જો એને ઇશ્યુને ટચ જ ના કર્યું હોય તો બરાબર છે. Then it is એને કહેવાય શું કહેવાય છે? non-application of mind. કહી શકીએ. But if he has touched the issue and discussed the issue and then stated why he is not believing it, But- then it becomes But the difficult. appellate court may revisit the evidence, appreciate એ it, જોઈશું. appreciate it, and the finding which is accorded, that is the issue. Finding is not wrong. જો આ બધું છે ને તો બી અમને કીધું કે એક્સરે નથી ને મેડિકલ પેપર નથી, then wrong, yes. But if it has come to a conclusion that this was more required because one court is appreciating something, it is applying his judicial mind. અને ત્યાં એ એમ કહેતું હોય કે and then રહી વાત પેલાની શું કહેવાય Probation. probation, that does not require, doesn't make it mandatory that report મંગાવવો જરૂરી છે. આ તો I by cautious do that. એમાં લખેલું છે સેક્શનમાં? Say, there is a act, probation of offenders act, but એની જે પ્રોસિજર છે અહીંયા ફોલો કરવામાં આવી નથી. So I believe What is the procedure there? એને CRPC ની 360 ના એના પછી કોઈ ગુનો બને એના સામે? હા સાહેબ, હમણાં રિસેન્ટલી 307 નો ગુનો બન્યો છે. He's behind the bars. પછી તમારે તો ભાઈ કન્ફર્મ ક્યાં કર્યું છે? એને કઈ સેન્ટેન્સ થોડી ના ડિસમિસ કરી નાખ્યું છે? He pled guilty. સેન્ટેન્સ તો કર્યું છે ને? He pled guilty, Your Honor. Where? In criminal case number 2196 and criminal case number 785. ના આ તમે અપીલ લઈને આવ્યા છો એમ? એમાં નહીં. એની જ વાત કરું છું. એમાં એના સામે કેટલા આ જે ગુનો થયો એમાં સજા કેટલી કરી? 1 મહિના. 1 મહિનાની સજા અને પ્રોબેશન ઉપર છોડી દીધા. છોડી દીધો. એને એક્સટેન્શન એને વધારવા માટેની અરજી કરો ને તમે. પેલી અરજી આ જે કે ભાઈ આ નથી કર્યું એને અને પછી તમે એપ્લિકેશન કરી લો ટ્રાયલ કોર્ટમાં. મારી અપીલ આખી સબસ્ટાન્ટિવ છે, સેન્ટેન્સ ઉપર પણ, ફાઇન્ડિંગ્સ ઉપર પણ, 325 ઉપર નીચેની કોર્ટમાં અને પ્રોબેશન ઉપર.
323 માં તો સજા કરી ને, આ 323 માં સજા 504 માં કરી હશે, નહીં, 504 માં નથી, ખાલી 323. 323 માં કરી. હા. એના પછી તમે પેલું હું રિવિઝન લઈને application આવ્યો હતો. ઓનરેબલ કોર્ટે કીધું કે રિવિઝન ઇઝ નોટ મેન્ટેનેબલ સિન્સ યુ આર ટચિંગ. ફાઇનલ જજમેન્ટ હા. થઈ ગયું. ના ના, તમે નીતિ કોર્ટમાં પેલા પ્રોબેશન નો પેલો રૂલ ભંગ કરી એનું કઈ કર્યું? નહીં, એનું અત્યાર સુધી તો કઈ નથી. કરવું પડે ને તો. હા, એ તો જે પ્રોબેશન હમણાં 307 નો ઓફેન્સ બન્યો છે એમને. સામે કોણ છે? નથી રહ્યા, વોરંટ કાઢવાનું ના આવે તો ચાલો. હું એમના જે પ્લીડ ગિલ્ટી છે ને તેના ફરી નકલ નેક્સ્ટ મુદ્દતે રજૂ કરી. સારું. એન્ડ આઈલ ગો થ્રુ ધી ફાઇલ. પ્રોવિઝન ઓફિસરનો રિપોર્ટ મંગાવો. તમે આ જે પ્રોવિઝન આપવામાં આવ્યો છે એમાં કેટલા ગુના બન્યા છે કેટલા નથી બન્યા તે અંગેની માહિતી કોર્ટને આપો. ચાલો. ઓબ્લેટ. આજે શું કરવાનું છે? આમાં સાહેબ 504, 506 માં નિર્દોષ છોડ્યા, 323 ફૂટની સજા કરી. 323 છે સાહેબ, આપ મેડિકલ જોશો તો મેડિકલની અંદર ઈજા અંગેની કોઈ હકીકત સાહેબ આવતી મેડિકલ સર્ટિફિકેટ વાંચો. એને સાહેબ દર્દી મારી પાસે આશરે રાત્રિના 10 વાગે આવેલા, દર્દી મારી પાસે આવેલ ત્યારે અમે તેનું આખું નામ લખાવતા હોય છે. એ વાત ખરી છે કે દર્દી મારી પાસે આવે ત્યારે મેડિકલ સર્ટિફિકેટ વાંચો. મેડિકલ સર્ટિફિકેટમાં સાહેબ એની ઈજાઓ છે. મૂર્તિએ ઢીકાપાટુનો માર મારી વાળ ખેંચી અને દિવાલ સાથે માથું ફટકાવે છે, આવી ઈજા. પણ સાહેબ એની કોઈ ઈજા છે એ મેડિકલ સર્ટિફિકેટમાં જણાઈ આવેલ નથી. આવી એને ફરિયાદ, એને દુખાવાની આવી ફરિયાદ કરી. આ જ થાય ને પછી તો વધારે તો શું થશે? હે લાખો મારો તો શું થાય? એ નહીં સાહેબ, હું આપ નામદાર સાહેબ ને પણ મેડિકલ સર્ટિફિકેટ છે સાહેબ, એને જે દુખાવાની ફરિયાદ કરી કે માથામાં છે સાહેબ મને વાગ્યું, પણ એ અંગે સાહેબ કોઈ બાહ્ય ઈજા જણાયેલ દર્દી મારી પાસે અડધો કલાક રોકાય. ઢીકા પાટું હા, અને એરફુલ સ્ટ્રક હેડ ટુ. અને એને માથું ભટકાડ્યું દિવાલ. અને એવી અરે ભાઈ એક ઈજા ના આવે, ચલો માની ગયા. ઢીકા પાટું નું શું કરશો? સાહેબ મેડિકલ નો સ્ટુડન્ટ છે, ફરિયાદમાં જે તમામ જુબાનીઓ થઈ છે નથિંગ, કોઈ સપોર્ટિંગ કરતું નથી ફરિયાદીની ફરિયાદ. આખો આપ કેસ જોશો તો ફરિયાદના જે નજરે જોનાર સાક્ષીઓ છે સાહેબ, કોઈ એવું નથી કીધું કે ભાઈ આને માર્યો. કેટલા વર્ષ સજા કરી? 6 મહિના સુધી 1000 રૂપિયા દંડ કે. શું કામ કરે છે આ ભાઈ? મેડિકલ નો સ્ટુડન્ટ છે. એ પાછું ત્યાં શું કરવા આવ્યું? નથી સાહેબ, છોટું શ્યામભાઈ કૃષ્ણમૂર્તિ સાઉથ ઇન્ડિયન છે. નહીં સાઉથ ઇન્ડિયન, પણ અત્યારે ડોક્ટર તરીકે પ્રેક્ટિસ આયા કરે એમના પાસે. આ પોતે મેડિકલમાં. જી પછી હવે ડોક્ટર થયો કે ના થયો? જી સાહેબ, હજી સ્ટડી ચાલુ. તો 5 વર્ષમાં હું આવે તો 10 વર્ષ થઈ ગયા, હજી ડોક્ટર નથી ભણી રહ્યા. ક્યાં એ સ્ટડી કરે છે. અત્યારે સ્ટડી કરે.
પણ આ તો બેંગ્લોર બધી કહું. ઉંમર વર્ષ કેટલી છે એની? વર્ષ લગભગ 21 છે મારા. 21 ના હોય ને, 2015 માં જ 19 વર્ષનો હતો. જોયું છે 1 મિનિટ. હવે તો 11 વર્ષ બીજા થયા એટલે 29 નો અત્યારે 29 હે 29 વર્ષ. હજી ડોક્ટર નથી થયો. નહીં સાહેબ, અત્યારે એની સ્ટડી હજી ચાલુ છે. લાવો કઈ આઈ કાર્ડ વાઈ કાર્ડ કઈ. આ બધું હું સાહેબ લેખિતમાં આપ્યો ત્યારે આ ઓર્ડર ઉપર રાખો હોય તો મને વાંધો નથી. વચ્ચેના પીરિયડ દરમિયાન હું આખું બધું એનું પેલા તો એ બધું લાવવા દો. હા સાહેબ એ રજૂ કરી દો. હાલ શું કરે છે હા બધું સાહેબ પછી જોઈએ. જી સાહેબ આખું આપી દઈશ સાહેબ. એને સ્ટડીની બધી વિગતો છે એ આપી દઈશ. કર્ણાટકામાં હા બેંગ્લોર. ચલો જોઈ લેજો. જી સાહેબ. રમેશભાઈ રમજીભાઈ. રમેશભાઈ રમજીભાઈ. અને સાહેબ નામદાર નીચેની કોર્ટે પુરાવો લીધા સિવાય નેગોશિયેબલમાં સજા થઈ છે. સમાધાનની વાતચીત ચાલુ છે. એક મુદત રાખીએ તો લગભગ આ કેટલા matter પૈસા ભર્યા? પૂરી થઈ ગઈ એવી છે સાહેબ. ટોટલ ચેક કેટલા? બીજા 60,000 ભરદો ને પછી જોઈએ સમાધાન થશે કે નહીં. ક્યારે ભરશો બીજા? ક્યારે એ બધું સવાણી સાહેબ બાર જઈને પૂછજો ને બધું. એ બધું ડિસ્કસ કરી લઉં. ચલો આગળ. એને ફરિયાદીને ઓલા બોલાવી લો ને કોમ્પ્રોમાઇઝ થી પૂરું થઈ ગયું. લલિતાબેન કરશનભાઈ. આમાં લલિતાબેન કરશનભાઈ. 324 એટલે ટેક્સ. ઓફિસથી સિક્કે ચાલોદરા. ઓફિસથી સિક્કે ચાલોદરા. સાહેબ એમાં રિસ્પોન્ડન્ટ તરફે એપિરિયન્સ મૂકું છું આજે. શું છે ત્યાં 323 છે. હા 323 છે પણ સાહેબ ફરિયાદીની ગેરહાજરીના કારણે સાહેબ સતત કન્ટિન્યુ ગેરહાજરી છે અને હુકમમાં સાહેબ એનો ઉલ્લેખ કરવામાં આવેલ છે. ફરિયાદીનું શું થયું? સતત ગેરહાજરી છે સાહેબ ફરિયાદી જુબાની આપવા માટે. ફરિયાદી નતા આવતા. હા સાહેબ તમે કોના વતી છે? હું રિસ્પોન્ડન્ટ આરોપી તરફ. મેન હા મેન હા સાહેબ. અને આ ફાઇલ કોણે કરી છે? ભાઈ લલિતાબેન મૂળ ફરિયાદીએ ઇન્ક્વાયરી સાહેબ પેલા દાખલ થઈ. ઇન્ક્વાયરીના કામે નામદાર ટ્રાયલ કોર્ટે ફોજદારી કેસ રજીસ્ટરે લેવાનો હુકમ કર્યો. ત્યાર પછીથી સાહેબ પોલીસ એજન્સીએ તપાસ કરી સાહેબ. જે ફરિયાદીએ જે સાહેબ એલિગેશન કરેલા છે એવું સાહેબ તપાસમાં કઈ મળી આવેલ નથી. તેમ છતાં સાહેબ નામદાર ટ્રાયલ કોર્ટે ફરિયાદીને અનેકવાર સમન્સ કર્યા, નોટિસ કરી, ઇવન સાહેબ બેલેબલ વોરંટ નોન બેલેબલ વોરંટ કર્યું છે સાહેબ. ને એવા કારણોથી સાહેબ હાલની છે એટલે ફોજદારી. સમાધિ કાઢી નાખી. હા સાહેબ. તો ફરિયાદી કોણ છે? લલિતાબેન. લલિતાબેન કોણ? લલિતાબેન કરશનભાઈ. લલિતાબેન કરશનભાઈ. નથી આયા?
CK જાલોદરા કોણ? ઓફિસે સીકે ચાલોંદ્રા ઓફિસે સીકે ચાલોંદ્રા લખી નાખો. અરજદાર તથા તેઓના વકીલ હાજર નથી, તેઓને સાંભળવા માટે છેલ્લી મુદત આપવામાં આવે છે, એવી રીતે લખી. ચાલ, બેસો મારે આ બે કેસો છે. સાહેબ, આ એક કેસમાં હું નથી, બીજા કેસમાં છે. ફોજદારી અપીલ 181/2026. આ બીજા આરોપી હતા. આમાં સાહેબ હજી કોઈ અપિયર નથી થયું આરોપી તરફે. મારી જે સાહેબ રજૂઆત હતી 181/2026 ના કામ. બાબુભાઈ આ બીજા છે. બાબુભાઈ લક્ષ્મીબેન ભરાભાઈ લક્ષ્મીબેન ભરાભાઈ ભરાભાઈ વાજાભાઈ કનુભાઈ કોણ છે? કનુબેન કોણ? કનુભાઈ અને લક્ષ્મીબેન. લક્ષ્મીબેન તમે અમને રોકવા, તમારો વકીલ નથી? આમાં જ સાહેબ હું એપિયર થઈ. પેલું જે હતું 181 માં તમે આયા. હા સાહેબ. હા, સામતભાઈ ને પુકાર કરો. સામતભાઈ ભીખાભાઈ. સામતભાઈ ભીખાભાઈ સામતભાઈ તમારો વકીલ કોણ? અહમદભાઈ હા, તમારો વકીલ કોણ? વકીલ આ સરકારમાંથી વકીલ છે, એમને લઈ લો. બેન, તમે જોડાયું. તમે મળી લેજો એમને. અને બહાર બેસજો તમે બધા લોકો, બહાર બેસજો. બધા બહાર બેસો અને બેનને મળી લેજો. જોડાયું. હા, બધા બેસજો. અહીંયા રોજ કામમાં લખો. પકડાઈ કરતા તેવા આજે. ફાઇલિંગ ક્યારે થઈ? 22 એટલે ગયા મહિને. પછી આયા જ નહીં. ના, લાસ્ટ મુદતમાં સાહેબ આપ સાહેબ રજા ઉપર હતા ત્યારે મુદત હતી. પછી ની આ પેલ લાસ્ટ મુદતે સાહેબ ફરિયાદી કે એડવોકેટ હાજર નહોતા. કોઈ લખવા તૈયાર રાખો ખાલી બસ. એમને સાંભળી લઉં એટલી વાર. દીપાભાઈ કાનાભાઈ દીપાભાઈ કાનાભાઈ રોકેટની સિકોત્રા પૈસા ભરીને આપવું પડે. હા, પેલું CRM કઈ છે? હાજી, આપી દેજો. જવાબ સાંજે લાવો, 4 વાગે પછી લાવો. ચાલો. પીપી સાહેબ ક્યાં છે? પીપી સાહેબ આ બે રિવિઝન લઈ લો પેલા, પછી આપી દો. પેશન્સ કેસ લવકેશ રમેશભાઈ લવકેશ રમેશભાઈ સર રિપોર્ટ આપ્યો
વરસાદને હિસાબે કંઈક એના ગામડાના રસ્તા બંધ એ તો છે. બરાબર છે ભાઈ વિટનેસ આયા કે નહીં આયા? ના ના, એ તો ઓર્ડર ઉપર છે સર. હમ? સમાધાન હા, વાળી પૈસા દેવું. મળ્યા કે ના હા મળ્યા? હા, એ આપી દીધા સર. આપી દીધા પૈસા આપે છે? પછી જ દીવાની લીધી. સારું ચલો. ધીરુભાઈ ભગાભાઈ. ધીરુભાઈ આ ભગાભાઈ. સેશન આપી દો ને આજે. બિલ ભરી દઈશ પછી બિલ. બિલ તો કહી દઈશ. એ તમે હું પછી છું ને કોઈ સેશન થઈ જાય ને ભેગું કરવા. બે થઈ જાય. ચાલ. 4 વાગ્યા. જી. ચાલો. પોલીસ કોન્સ્ટેબલ વિજયભાઈ મુરાભાઈ. બેસી જાઓ પાછા. વિજયભાઈ મુરાભાઈ. આરોપી કી? હા બેસી જાઓ. બેસો પાછળ બેસો. વિજય કુરાણી સાહેબ. વિજય કુરાણી સાહેબ. આપેલું ખવડાવી દીધું એ. Goswami. Goswami. આવી જાય અંદર. બીજું વિટનેસ થઈ ગયો